वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानलाम्बुजम् पूजेताम् सुरनरोत्तमिरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः श्रीहरिकृष्णाय नमो नमः श्रीघनश्यामाय नीलकण्ठाय नमो श्रीसहजानन्दस्वामिने नमो नमः निष्कुळानन्द स्वामी सुधर्मना आख्यान पछि बहुत सुंदर उपदेश आपे से भगवान ना भक्त है धीरज जेवी कोई संपत्ति एनी पासे नथी जे मानस धीरज राखता शीखी जाए ये मानस मैदा मारी सके निष्कुळानंद स्वामी है बहुत सुंदर अपने एक पद नहीं द्वारा अपने उपदेश आपो से कड़वू पण बहुत सुंदर गईकाले आपने जोयो स्वामी एम के धीरज सम नहीं धन रहे संतो धीरज सम नहीं धन ये आवे अर्थ दोयले धन आ धीरज रूपी धन से नहीं अत्यारे न खबर पड़े पर स्वामी एम कैसे है दोयला दिवस दोयला मिस के दुख ना समय है अंत काले ये समय से नहीं त्यारे धीरज होय ने त्यारे खबर पड़े जेटलो मानस धीरजवान होय उतावल यदि काई न थाय उतावल यदि बधु बगड़े धीरज मानस से ने ई कोई दिवस એનું પગલું મૂકે ને તો વિચાર કરીને મૂકે એટલે એને કોઈ દિવસ લપટવાનો વારો જ ન આવે સમજા જે પગ મૂકે એ જોઈ વિચારીને મૂકે એ કોઈ દિવસ પાછો પડે નહીં પણ અમુક બહુ ઉતાવળિયા હોય બહુ ઉતાવળિયા એટલે આપણે એમ કીધું આ કરવાનું કે તરત દોડવા જ પડે અને પછી એને પાછું વળવું પડે સ્વામી એમ કે अतला दुखा पड़े जारे आवे ते तो न सहवायातान ते मा काया रथैने के दे ते मा काया દિવસે કામ આવશે દુઃખના દિવસોમાં ધીરજ કામ આવે ભક્તિ માતા બહુ જયારે રડવા માંડ્યા ત્યારે ધર્મદાતા એ ધીરજ આપી છે તમે હરિલીલામૃત વાંચો એમાં બહુ સરસ વર્ણન કર્યું સત્સંગી જીવનમાં આવે છે હરિલીલામૃતમાં પણ હે હરિલાલજી મહારાજે વર્ણન કર્યું છે ભક્તિ માતાને કહે તમે ધીરજ રાખો તમે ધીરજ કોઈ વેચશો તો આડોશી પાડોશી આપણે બાજુમાં રહેનારા એ બધા વિરોધીઓ બહુ રાજી થશે ધીરજ કોઈ દે ને એટલે બીજા રાજી થાય કે આપણે એને દુઃખી કર્યો એ બરાબર હેરાન થયો છે બરાબર હવે રાજી એટલે એને મોજ આવે વિરોધીઓ હોય શત્રુઓ હોય એટલે સ્વામી કે દુઃખના દિવસોમાં જે ધીરજ ન ખોઈ શકે એ માણસ એનું ધારેલું કાર્ય સિદ્ધ કરી શકે સ્વામી એમ કે ધીરજ વંતને એ આપે અત્યંત દુઃખ બહુ દૂરી જાય
એટલું ધીરજ તમે રાખો ને એટલા જ લોકો ઓલા વાહે ઘુસદેવાસ કરે વધારે કિરાજ કરે ધીરજ માનને સ્વામી કહે ધીરજ રાખો એમાં એ પણ તૈયારી રાખજો કે આજુબાજુ વાળા તમને ઘુસતા મારશે તમારે ધીરજ તોડવા માટે થઈને મહેનત કરશે પણ સ્વામી કહે તે તો સર્વે સહે શરીરે તે તો સર્વે સહે શરીરે જાણી તે જાના અજ્ઞારે સંતો બિચારો અજ્ઞાની છે કોઈ તમને ધીરજ તમે રાખતા હો ત્યારે તમને કોઈ વિઘન કરે તે કોઈ તમને હેરાન કરવા આવે સમજી લેવાનું ઈશારો અજ્ઞાની છે ત્યારે આપણને હેરાન કરે છે ને એટલે સ્વામી કે ધીરજ ઈ વખતે તમે રાખજો અજ્ઞાની લોકો તમને ધૂળ નાખે પથ્થર મારે તમારી ધીરજ ખોવા માટે બહુ બહુ પ્રયાસ કરે સુખદેવજી મહારાજ નું આખ્યાન આવશે આમાં હસ્તિનાપુર ની બજાર માં એની હું ભલે થઈ જાય એ તો અત્યારે આપણે સુખદેવજી મહારાજ કહે પરીક્ષિત સાંભળ એમ કહીને આપણે બેહીએ છીએ એ તો ઈ વખતે ઈ લોકો જાણે અમારી હું ભલે થઈ ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી પ્રજ્ઞાનંદ સ્વામી આ બધા સંતોની હું ભલે થઈ ને એ તો ઈ જાણે આપણે અત્યારે ગોપાળાનંદ સ્વામીના નામ લઈ લઈને આમ પૂજન કરીએ ગોપાળાનંદ સ્વામીને પગે લાગીએ એ તો ઈ વખતે એને ખબર છે એટલા માટે મંજુકેશાનંદ સ્વામીએ કીર્તન બહુ સરસ લખ્યું છે મેં કડી લખી છે કે નાગ પાચમ આવે જારે કરી સર્પ લીટો પૂજે ત્યારે એ સાચા નાગ ને તો લાકડીએ મારે જોને જાગીને બેનો નાગલા કરે ને ઓલા તલવટ ઝાડે નાગ પાચમે નાગલા દોરે ઓલા શું કેવાય રૂના ઓલા બનાવે નાગલા ઈ બનાવે તલવટ ઝારે અને લાજ કાઢી નામ પગે લે દુખણા લે દુખણા ક્યારે લે ભાઈ બહુ હેત હોય ત્યારે એ બધું કરે અને એ દરછામાં બરોબર ગોળાની વાહે થી નાગ આવ્યો હોય તો બોલે તમે એની આટો તો તલવટ મૂક્યા ખાવા તો નિશારા ને પણ નહીં તરત લાકડીએ મારે મેં એક જગ્યાએ જોયું બરોબર તલવટ ઝારી બહાર નીકળ્યા અને જ્યાં પાણીયારા પાસે સર્પ નીકળ્યો સર્પ નીકળ્યો તો દોડીને પકડવા ગયા તો સર્પ પાણીયારને થોડું બાજુમાં પહેલાના વખતમાં પાણીયારોની ઘણું કામ આવતું ખાલી નહીં એમાં નીચે ધોળ ને એવું બધું મૂકી રાખે ગારાને દીપીને રાખે એટલે બીજે પછી લેવા ન જવું પડે એમાં થોડો ડર હતો એમાં ગયો સર્પ અને પછી હાણસીએથી એને પકડવા ગયા તો સર્પની નસે નસ નોખી થઈ ગઈ બોલો અને સર્પ છે ને એક વખત એને આ મોઢાની આટી મારી દીધી પછી તમારી તાકાત નથી એટલે તો ને ઓલા જોબન પગીની સર્પ અને ઓલી ચંદન ઘો ની રાખતા આમ કરીને ઘા કરી દે પછી એની ઉપરથી સડી જાવ પછી મૂકે નહીં એ કહેવાનો એ તો હું નાગ પાંચમ આવે ત્યારે નાગલા હાવ કરે પણ સર્પ નીકળે તો લાકડીએ મારે ગોપાળાનંદ સ્વામીના ગુણ હાવ ગાય છે પણ ગોપાળાનંદ સ્વામી કીધું એમ કરવું નથી સમજ્યા આપણા નંદ સંતો મહિમા મોટા સંતો ને ઓથે હાલે અમારો સમજ્યા અત્યારે જ્યાં જોઈને સંતોના બધા ગુણ ગાય છે એને કોલર પકડીને કયો નંદ સંતોએ પ્રાઇવેટ કર્યું હતું નંદ સંતો રૂપિયા ભેગા કર્યા હતા એમ પૂછો કો કે કોઈ અહીંયા સામે બેહનારા બધા વેવલા છે આ મોટા સંતો નો મહિમા કે લે તાળીઓ પડ્યા હજુ ખોટું હે કોઈ અંદર ઊંડી ઊંડો ઉતરીને કોઈ જોતું નથી કે આ સંપ્રદાયમાં અત્યારે હું અંધાધૂંધી હાલે છે લોકડાઉનમાં આ ઓલા લોકડાઉન હું આ ઓલે શું કહેવાય મગરવામાં તમે ગાડી આપો ને એ અટકળ જ રાખવાની હોય કોઈતરું બેઠું હોય તો બિચારા ને ફેંકી નહીં હોય એ લોકો અત્યારે સાઈડ માં કહી ગયા છે કા ખાવ ને તો આ જાય બધા સમજા
એમ આપણે અત્યારે સંપ્રદાયમાં અંધાધૂંધી હાલે છે, સમજ્યા? કોઈ જોતું જ નથી. ગોપાળાનંદ સ્વામી નો મહિમા કે ગુણાતીતાનંદ સ્વામી નો મહિમા કે, એટલે આને એમ થાય વાહ વાહ આવા સંતો ક્યાંય. અને હકીકત એવા હોય જ નહીં ને, ખાલી મહિમા ને ઓથે હાલે છે. હે ધીરજ ધારીને રહે કોઈ નર નારે, એ જ પામે તે સુખ સદાન. કોઈ નર નારી જો ધીરજ રાખે તો સ્વામી કે સુખ નું ઘર એને મળે. એ કષ્ટ કાપવાનો એ છે કુહાડો, કષ્ટ કાપવાનો એ છે કુઠારો. હે વાઢે વિપત્તિ ના વન રે સંતો. વિપત્તિ રૂપી વન હોય, ક્યાંય દેખાય નહી એવો ઘોર જંગલ, પણ જો ધીરજ રૂપી કુવાડો તમારી પાસે હોય તો એને એકવાર કરીને જઈ શકાય. હે આગે સીતા કુંતા ને દ્રૌપદી ધારી ધીરજ આતે માન, નિષ્કુળાનંદ ના નાથન કર્યા, નિષ્કુળાનંદ ના નાથન કર્યા. હે પુરાણ પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. બીજી એક ગુપ્ત વાત કહી દઉં, આજના સંદર્ભમાં આલે છે, તમે કહેતા હો તો કહું. હે અહીંયા એમ કીધું કે આગે આગે સીતા કુંતા દ્રૌપદી આદિક જેટલા ભક્તો થઈ ગયા એની ઉપર ભયંકરમાં ભયંકર પરિસ્થિતિ આવી, છતાં એ લોકોએ ધીરજ રાખી. પણ મેં હમણાં એક જગ્યાએ વાંચ્યું કે જેટલે જેટલાની સ્વયંવરમાં જેના વિવાહ થયા છે, મેરેજ થયા છે, એ કોઈ નારી સુખી નથી. નળ દમયંતી જુઓ, સીતાજી જુઓ, દ્રૌપદી જુઓ, સ્વયંવર કરી અને જેના વિવાહ થયા એ નારી સામે તમે નજર નાખજો, કોઈ સુખી નહીં હોય. છે કે નહીં એવું? જેટલા જેટલા, એટલે આમાં સમજાય છે તમને? અત્યારે સ્વયંવર ઘણા રચે છે, પછી રોવે, હવે પછી બાપા પાસે આવે, બાપા હવે શું કરવું, હવે કરો જે કરવાનું છે. પણ આ તો મોહ છે, મોહ. યુવાની અવસ્થા હોય ને ત્યારે મોહ ભયંકર વ્યાપે, ત્યારે પાછું વળવું ને એ બાપનું ન માને. ત્યારે તો એમ કે તમને ન ખબર પડે. અને અમારે એક જગ્યાએ તો એક દીકરી ખાટકીને ત્યાં ગઈ, બોલો, અને પછી એના મા બાપ ને બધા કોર્ટમાં ગયા, તો કોર્ટમાં જજ ની સામે કે હું તમને ઓળખતી જ નથી. લે, એટલું જ નહીં પણ આજની તારીખમાં એને ઓલો તો ખાટકી હતો, એ થોડો કઈ માણસ હતો, સમજ્યા? એને બીજા બે કન્યાઓની સાથે મેરેજ કર્યા, અત્યારે એને રોડ ઉપર ઝૂંપડું નાખીને રહેવા દે છે. હવે એના મમ્મી પપ્પાની આગળ કર કરે છે, મને કઈક કરો, મને હવે પાછી લો. ઓલા કે ભાઈ હવે નહીં, હવે હવે અમે તને નથી ઓળખતા, સમજ્યા? એટલા માટે જ્યારે આપણી ચડતી કળા હોય ને, એટલે કે લોહી ચડતું હોય ને, ત્યારે કોઈનું મનાતું નથી. અને ત્યારે તો આમ એમ એટલો બધો ફૂલાતો હોય, આપણે કંઈક કરી બતાવશું, પછી હલવાય, સમજ્યા? આ એક માર્ગ એવો નથી, કોઈને સત્તા સંપત્તિ કે હોદો મળી જાય એને પછી છે ને કોકની કાબુમાં રહેવું ને બહુ કઠણ છે, સમજ્યા? તુલસીદાસજીએ લખી નાખ્યું, નહીં કહું અસજન મેવું જગમાહી, પ્રભુતા પાહી જાહી મદ ન હોય. આ બ્રહ્માંડમાં કોઈ એવો જન્મો નથી, હોદો પ્રતિષ્ઠા મોટાઈ મળ્યા પછી એને કાંઈ અભિમાન ન આવે એવો કોઈ જન્મો નથી. ઠાકોરજીની કૃપા હોય ને તો જ નો વાંધો આવે, બાકી ભલભલાને વાંધો આવી જ જાય
અને પડી જાય અને પડી ન જાય એટલા માટે તો સ્વામિનારાયણ ભગવાને આપણી કેટલી દેખભાળ રાખી। મહારાજ કે તમારા બધાય ત્યાગી ત્યાગી ગ્રોહે ભાઈ ભાઈ બધાના માટે તમારા ધર્મનું રક્ષણ થાય એટલા માટે ગુરુત્વે સ્થાપિત અભ્યામ એટલા માટે હું તમને આચાર્ય પદની સ્થાપના કરીને જાઉં છું। તમારા રક્ષણ તમારા ધર્મનું રક્ષણ કરશે હે ધર્મ રક્ષણ હેતવે। હવે આજના સંદર્ભમાં જેટલા જેટલા આચાર્યને મૂકીને ફરે છે એના જીવનમાં કોક દીક ડોક્યુ કાઢજો, પ્રવચન નહીં સાંભળશો। પ્રવચનમાં તો સ્ટેજ ઉપર તો અમે બણી ઠણીને બેઠા હોઈ, આપણે યમદંડમાં ગયું ને, હા બણી ઠણીને બેસે ચોરે ચોકે, હે બણી ઠણીને તો બહાર તો બહુ હારા દેખાય, અંદર શું છે અંદર સમજા, અંદર બધું હાવ ભૂહાઈ ગયું હોય, બહારનો દેખી આટા ટોપ રખે મને મોટા માનો, બહારનો આટા ટોપ જોઈને સારું દેખાતું હોય બાકી અંદર ખોખલું હોય સમજા। કોઈને કોઈને આજના સંદર્ભમાં એવું છે કે આપણે આમ કંઈક કરી બતાવીએ, હોદો આવે ને થોડુંક આમ માનવા મળે ને, ગોપાળાનંદ સ્વામી એમ લખ્યું છે 5-25 જણા માનવા મળે એટલે ગંડવા હાલે, એ ગંડવા પાછો વર હાલે, બે વર હાલે, 5 વર હાલે, સ્વામી કે 50 વર હાલે, 100 વર હાલે, કોઈને પરંપરામાં હાલે, એવું લખ્યું છે સ્વામીએ, પરંપરામાં હાલે ગંડવા, અને પછી મુકાય નહીં, એક વખત ગંડવાની વાય સડી ગયો એ પછી કોઈ દિવસ પાછો પડતો, તમને ખબર હોય આપણે ગામડામાં હોય તે અનુભવ હોય, અહીંયા તો બહુ નો અનુભવ હોય, ગામડા હોય ને તો એટલે ચકરાવ આવે વીટોળા, એ વીટોળામાં એક વખત સડી ગયો, હું અમેરિકા હતો ને, અમેરિકાથી બરોબર મારે ઇન્ડિયા આવવાનું હતું ત્યારે એ વખતે બરોબર ત્યાં તો પછી સિસ્ટમ એવી એક વખત કહી દે કે આ રોડ ઉપરથી આ સર્કલ ઉપરથી અહીંથી ટોર્નેડો નીકળવાનો છે તો એ એમ જ હાલે પાછો, એ એની આજ્ઞા મરે અહીં માણા હે હરખા નહીં ચાલતા, અને એ અને એ બરોબર અમારા દિનેશભાઈ કરીને છે અમારા ટ્રસ્ટી આપણે અહીંયાના શિકાગો વિલિંગ મંદિરના, તો એ દિનેશભાઈ અમને વળાવવા આવ્યા હતા પ્લેન એરપોર્ટ ઉપર, તો એને મેં કીધું કેમ દિનેશભાઈ આજે રજા છે, એ કે આજ રજા નથી પણ ટોર્નેડો આવવાનો હતો પછી હું ન ગયો, પછી હજી તો અમે જ્યાં બેઠા હતા ને તો કે સ્વામી અમારી 4 ગાડીઓને ઉપાડ્યું આકાશમાં, કેટલી 4 ગાડી, એમાં એક ભાઈ વળી કઈ ગાડીમાં જે હમું નમું કરતો છે તો એને એમને ઉપાડ્યા અધરો અધર, અને એ ગાડી ક્યાં મૂકી દે કાંઈ નક્કી નહીં, ક્યાંય જંગલમાં ફેંકી દે, એ ટોર્નેડામાં એક વખત સડી ગયો પછી ઉપર ફરે ગાડી સમજાય, એમ એક વખત જે સડી ગયો ને માન મોટપને વાયરે એ પછી હેઠો ન પડે, હે પછી ક્યાં પડે નક્કી નહીં, એ ક્યાં ન પડે પડે એના માટે થઈને આ આજે ગઈકાલનો દાખલો આપણે હવે, હા પતંગ બધા સગાવે એમાં જેની દોરી તૂટી ગઈ હોય એ પતંગ ક્યાં પડે નક્કી નહીં, કોકના હાથમાં પતંગ હોય ત્યાં સુધી પતંગને વાંધો આવે નહીં, પણ અમુક કોકના હાથમાં હોય ને તે ઉપરથી પતંગ આમ ગોફળ્યો કાંઈ મૂકી દે મને મૂકી દે તારે જા, હા એની કિનાર તૂટી ગયો શું કહેવાય કિનાર, હા કિનાર કિનાર તૂટી ગયો પછી ઉપર ગોફળ્યું ખાય મૂકી દે મને હવે ઉપર સડી ગયો હવે તમારી કોઈની જરૂર નથી, પછી પછી મારા શ્રી કે જાવા દેતા લે, અને પછી ક્યાં પડે નક્કી નહીં, હળું હળું ક્યાં પોગી જાય કઈ ખ્યાલ ન રહે, આમ બહારથી તો મોટો આમ ધૂળિયા જ રહે, બહારથી તો ધૂળિયા સાધુ જ રહે બાકી અંદર બધું ખોખલું થઈ ગયું હોય, લાકડાનું પતર રહે મેળાવવાનું જાય સમજા, ઉપર નો દેખે આટા ટોપ રખે મને મોટા, બહાર ઉપરથી જ મોટો દેખાતો હોય બાકી અંદર કાંઈ ન રહ્યું હોય, એનું કારણ એની ઉપરથી મોભ ગયો, અને મોભ જાય ને તમને બધાને ગામડામાં અનુભવ હોય મોભાર ઉડી જાય પછી પવન એને એક એક નળિયાને હળુ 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 કરતા વીખી નાખે, મોભ છે, વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતમાં લખ્યું આચાર્ય છે ને એ સંપ્રદાયનો મોભ છે, વિહારીલાલજી મહારાજે લખ્યું છે અંકુશ આચાર્યનો જેની ઉપર હોય એ ધર્મ નિયમ પાળી શકે, બાકી જેને ઉપરથી આચાર્યનો
મોભો જતો રહ્યો એટલે કે એનો કાબુ જતો રહ્યો એ કોઈ નિયમ ધર્મ નો પાળીએ કે તમે કોક દિવસ એની અરે મહિનો રહેજો તમને ખબર પડે વીઆઈપી ગાડીમાં ફરતા હોય ને ક્યારેક સ્વામીને અરે સત્સંગ કરવા ફરવું ઈન ડેકીમ હું ભીરું હી પછી તમને ખબર પડે એટલા માટે એવા ધીરજવાન નું એક આખ્યાન નિષ્કુળાનંદ સ્વામી બતાવે છે હે એવા ધીરજ વાળા હે જાણો જડ ભરત જે એ હતા યતિ આપે અત્યંત સમર્થ જે એણે સહ્યા દુખ દેહ રહે ઉન્માત જે ઈ કરે ઘર પર કામ તેમાં એક મત જે બહુ ધીરજ રાખી ભરતજી એ પાછા કઈ નહોતું એટલે ધીરજ રાખી એમ નહીં સ્વામી કે બહુ સમર્થ હતા ધારે એ કરી કે તમે વિચાર તો કરો જે ગોપાળાનંદ સ્વામીએ સારંગપુર ની અંદર હનુમાનજી મહારાજ પધરાવ્યા એ ગોપાળાનંદ સ્વામી કેવા સમર્થ હશે તમે વિચાર કરો આજના સંદર્ભમાં ગોપાળાનંદ સ્વામીએ જ્યારે હનુમાનજી મહારાજ પધરાવ્યા બહુ ટૂંકમાં વાત કહું તો લાકડી દાઢીને દાઢીએ ટેકવીને જે સ્વામી ઊભા હતા એ વખતે મૂર્તિ ધ્રુજવા માંડી હતી અને એમ લોકોએ શાસ્ત્રમાં એવું લખાણું કે હનુમાનજી મહારાજ બોલવા માંડ્યા હતા સ્વામીને કહે સ્વામી તમે કો તે કામ કરો ત્યારે સંતો ભક્તોએ કીધું કે સ્વામી થોડું ઐશ્વર્ય દાબીને રાખજો નહીં તો ગોપીનાથજી મહારાજ અને મદન મોહનજી મહારાજ પાસે કોઈ નહીં જાય અને પછી સ્વામીએ સ્થિરો ભવ કહી દીધું સ્થિર રહેવાનું છે કામ કરવાના છે મૂંગે મોઢે અને હનુમાનજી મહારાજ અત્યારે મૂંગે મોઢે કામ કરે તમે વિચાર કરો ગલીએ ગલીએ ગામડે ગામડે હનુમાનજી મહારાજના મંદિર છે પણ સારંગપુરનું નામ આવે ને તો ભલભલાનું મસ્તક ઝૂકી જાય જે સ્વામિનારાયણ ભગવાનને જે ભગવાન ન માનતા હોય ને એ લોકો એમ કે સાધુની કેટલી શક્તિ છે એ જોવી હોય તો જાઓ સારંગપુરની અંદર હનુમાનજી મહારાજને જુઓ જે સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી હોય એને એક વખત બોલવું પડે એ ગોપાળાનંદ સ્વામી આવા સમર્થ હોવા છતાંય બ્રહ્માંડોને હતા નહોતા કરી નાખે એક વખતનો પ્રસંગ છે ને એક વખત બધા સંતોને મહારાજે બોલાવીને કીધું મુક્તાનંદ સ્વામીને કે મુક્તાનંદ સ્વામી તમારામાં કેટલી શક્તિ છે તો કે મહારાજ મારામાં શું શક્તિ મહારાજ કે તમારામાં જે શક્તિ છે એની આજ વાત કરો મુક્તાનંદ સ્વામી કે મહારાજ તમારા પ્રતાપથી મારામાં એટલી સામર્થ્ય આવી છે તુચ્છમાં તુચ્છ જીવને કાંડો પકડીને જો હું ઘા કરું તો અષ્ટાવરણ પાર અક્ષરધામમાં પડે એટલી તાકાત તમારા પ્રતાપથી મારામાં છે એમ મુક્તાનંદ સ્વામી બોલ્યા બ્રહ્માનંદ સ્વામીને પૂછો તો બ્રહ્માનંદ સ્વામી એમ કહે કે મહારાજ તમારા પ્રતાપથી મારામાં એટલી સામર્થ્ય આવી છે આ જગતનો કોઈ પણ કવિ હોય એ મારી આગળ જીતી ન શકે અને બ્રહ્માનંદ સ્વામીની શક્તિ એટલે બે ઓઠ વચ્ચે હોય રાખવાની ઊભી અને છંદ બોલવાનો વસ્તના જે શબ્દ હોય ને એક પણ આવવાનો દે અને છંદ બોલે અને પાછું તાલમાં સંગીતમાં આવા સમર્થ નિત્યાનંદ સ્વામીને એમ કીધું કદાચ બૃહસ્પતિ દેવતાઓના ગુરુ કદાચ બૃહસ્પતિ આવે અને મારી આરે જો શાસ્ત્રાર્થ કરે ને તો મહારાજ આ તમારી શક્તિને કારણે તમારા પ્રતાપથી તમારા બળથી કહો બૃહસ્પતિને પણ હું હરાવી શકું એટલી સામર્થ્ય નિત્યાનંદ સ્વામી કે મારામાં આવી એ તમારા પ્રતાપથી અને એ વખતે ગોપાળાનંદ સ્વામીને કીધું સ્વામી તમારી જરાક શક્તિ બતાવો જરાક તમારી જરાક શક્તિ બતાવો અને એ વખતે ગોપાળાનંદ સ્વામી કે મહારાજ તમારા પ્રતાપથી મારામાં શક્તિ એટલી આવી છે કે મહારાજ તાવડીમાં જેમ બેનો રોટલાને ઊંધો નાખે ને એમ હું બ્રહ્માંડોને ઊંધા નાખી દઉં એટલી તાકાત મારામાં તમારા પ્રતાપથી આવી છે એ જ ગોપાળાનંદ સ્વામી વડતાલથી વડોદરા જતા હોય અને પાંચ જ ખાખી બાવાએ આવી વગર હોયરા વગરના હોટાએ ગોપાળાનંદ સ્વામીના 8 સંતોના મંડળને લોહી લુહાણ કરી નાખ્યા સમજા તોય ગોપાળાનંદ સ્વામી ઊંચો અવાજ ન કર્યો ભ્રકુટી ન ફેરવી અરે ગોપાળાનંદ સ્વામી પ્રસંગ આવે છે
અક્ષરાન સ્વામીની વાતોમાં સ્વામી જાતા હોય રસ્તામાં અને ગાડાની હેઠે એક સર્પ હાલ્યો જતો હતો એટલે કોઈ કે પાછળ રહેનારા સંતો કારણ કે પહેલાના વખતમાં છે ને મોટા સંતો જ ગાડામાં બેહતા નાના નહીં અત્યારે મોટા હાલે હેઠા સમજા એ બધું નિષ્કુળાનંદ સ્વામી આમાં છેલ્લું પદ લખ્યું ને એમાં આવે છે એ આપણે એક છેલ્લે એક પદ લઈ લેવું આ બધું પૂરું થાય પછી મારે જવાનું થાય ને તે દી લેવું છે એટલે પછી વાંધો ન આવે ગોપાળાનંદ સ્વામી ગાડામાં બેઠે બેહીન જતા હોય બીજા પાછળ સંતો હાલ્યા જતા હોય અને કોઈ કે એમ કીધું કે સ્વામી નીચે સર્પ અને એ વખતે સ્વામી કે કાંઈ વાંધો નહીં ક્યાં છે કે નીચે સ્વામીએ પગ લાંબો કર્યો સર્પ દર્શન કરી ત્રણ ચાર વાર ફેણને નમાવી નમસ્કાર કરીને અદ્રશ્ય થઈ ગયો અને સંતોએ પૂછ્યું સ્વામી કોણ હતા એ તો કે સ્વામી સ્વામી કહે એ વખતે એ શેષ નારાયણ અમારા દર્શન કરવા આવતા હતા તમે વિચાર કરો જેના મસ્તક ઉપર બ્રહ્માંડ આખું રહે છે એ શેષ નારાયણ જે સ્વામીના દર્શન કરવા આવે અને એને 60 સંતો હોવા છતાંય 5 જણા આવીને મારીને વયા જાય તોય સ્વામી કાંઈ બોલે નહીં એ જ સાચી સામર્થ્ય અને બીજી એક ગુહ્ય વાત કહી દઉં આવા સમર્થ હોવા છતાંય કોઈ દી એને સંપ્રદાયની પ્રથાને લોપી નથી સમજા અને કોઈ દિવસ સંપ્રદાયની સામે પડ્યા નથી કોઈ દિવસ એને મીટિંગ બોલાવી નથી મહાસભા કરી નથી સમજા એને કોઈ દિવસ આચાર્યના શબ્દને ઉથલાવ્યા નથી આને આનામાં સામર્થ્ય આવે આ બધાને કાંઈ લેવાનું પાપડ ભાંગે એમ નથી આ લોકોથી હા એ તો બીજાને બળે હાલે છે સમજા એ વખતે ઓલા લોલંગર બાપુ અને બધા હતા જ ને હે એ બધા રજવાડાને બળે મારવા આવ્યા હતા સમજાય છે ને તમને આ રજવાડાને એકવાર મૂકે પછી ખબર પડે આને એક પણ હાલે એવા છે અને પાછા વળી એવા આમ શાસ્ત્રી પુરાણીની ડિગ્રીઓ લઈને ફરતા હોય એક કે શાસ્ત્રી પુરાણી આપણા સંપ્રદાયમાં નથી હોય નહીં કોઈ દી સંપ્રદાયની પ્રથા લોપેની શાસ્ત્ર પુરાણને જે જાણતો હોય એ કોઈ દી આ તો શું થાય ખબર બોલતા આવડી જાય એટલે તમે મને એક જગ્યાએ લખ્યું હતું ને મારા નામ આગળ પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શાસ્ત્રી સ્વામી કેવલ્ય સ્વરૂપદાસ એટલે હું ભીણો જ નથી પણ મને કહે કે લખવું પડે લખવું પડે હું આ ખુલ્લા દિલથી કહું હું ભીણ્યો નથી સંસ્કૃત આ કૌમુદી પૂરી કરી વધારે આગળ ભીણ્યા નથી પણ આપણું જે કાંઈ હાલે છે મેં પહેલા દિવસે કીધું હતું અજેન્દ્ર પ્રસાદજી મારાના આશીર્વાદથી હાલે છે સમજ્યા બાકી આપણે હાલીએ એમ સહી જ નહીં એણે કીધું હતું તમારે કથા કરવા જવાનું છે અને બોલશે હરિકૃષ્ણ મહારાજ તમે બેસજો તે દોરું આપણું હાલે છે હાલશે ને આમને તો વાંધો નહીં એવા ધીરજ વાળા જાણો જળ ભરતા જે એ હતા અતિ આપે અત્યંત સમર્થ જે એણે સહ્યા દુઃખ દેહ રહીને ઉન્માત જે ગાંડાની જેમ વર્ત્યા અને જે કાંઈ ઘર પરના કામ કરે તો એ ગાંડાની જેમ કામ કરતા એવી કથા છે ભાગવતમાં એના ભાઈને ભાભી એને બહુ હેરાન કરતા અને પછી એને કામ કરવા મોકલે ને તો આને તો અખંડ ભજન કરવાનું હોય આમાં સ્વામીએ એક જ પદમાં એનું આખ્યાન લખ્યું એટલે બહુ આવશે નહીં પણ ટૂંકમાં એના ભાઈ ભાભી વાડીએ પાણી વાળવા કે અહીંયા ઉડાડવા મીન્સ કે ચકલા ઉડાડવા મોકલે તો ચકલા ના ઉડાડે ન્યાજન બેહે અને એમ કે રામ કા ખેત ને રામ કે ચિડિયા રામ કા ખેત ખાવો ચિડિયા ભરભર પેટ એમ કરીને બેહે ડબોય નો ખખડાવે ડબોય ગાંડાની જેમ વર્ત્યા અને જે જગતમાં ગાંડો થાય એ જ ભગવાનને પામે જ્યાં ડાયો થવા ગયા એ બધા હલવાણા જેટલા જેટલા સરપંચ હોય ને એ કોઈ દી ભજન ન કરી શકે કારણ કે હજી તો સવારમાં વહેલા ઉઠીને દાંતણ કરતા હોય છે કે સરપંચ કૂતરું મરી ગયું એટલે વળી સરપંચ ને કોક ને ફોન કરવાના સવારના પહોરમાં હાજો ખોટું સરપંચ થાય ને કોક ની જમીન માપવા જવાની
જમીન બે ભાઈ તમારા ઘરમાં બે ભાઈ ડખા હોય તો સરપંચ ને ઊંઘ નો આવે. જમીન માપવા જવાની ઘરમાં ડખો, પાણીનો નળ આવે નહીં એનો ડખો, વધારે કોઈક પાણી ઢોળી નાખે તોય ડખો સરપંચ ને તો ભારે. પણ તોય લોકો, ઘણા લોકો કહે ને કે આ વખતે અમને સેવાનો મોકો આપો, સેવાનો મોકો નહીં પગારનો મોકો આપો, સમજ્યા. જેટલા જેટલા રાજકારણમાં આગળ ગયા એ જેટલા જેટલા એક સ્ટંભની અંદર પાંચ વર્ષ ઉઠાઈ જાય ને પછી એને પગાર મળે છે. એટલે કોઈને કઈ સેવાનો ભાવ તો ખબર નહીં, કોક વિરલા હોય. પણ ભરતજીને એના ઘરના સભ્યો મારે તિરસ્કાર કરે, ગમે તે કરે, પણ ગાંડાની જેમ વર્ત્યા. અને સ્વામિનારાયણ ભગવાને વચનામૃતને પાને પાને એમ કીધું, હે સંતો તમે જળ ભરતની જેમ રહેજો. સાધુને બધી ખબર હોવા છતાંય અજ્ઞાની જેમ રહે ને એ સાધુ પાર પડે. બહુ વિચક્ષણ હોય ને એ કોઈ દી પાર ન પડે. બહુ બુદ્ધિશાળી હોય અને જે સાધુ રાજકારણમાં ઘીરો એ તો ગયો, સમજા. આ સંપ્રદાયની અત્યારે પનોતી બેઠી એનું કારણ જ રાજકારણ છે. સાધુને આશીર્વાદ દેવાનો હોય એના બદલાના હવે તો રાજકારણીઓ આશીર્વાદ દે કે હારું હારું તમે હતા તમારું કામ થઈ ગયું. સ્વામી એમ કેતો, હે મત રહિતા મુનિ રહે, હે મળે અન્ન જેવો તેવું મળે જમે, હે કોહ્યો કસાયો અને સડ્યો બગડ્યો બળ્યો ઉતર્યો ખાયા દિન નિર્ગમે. આ સાધુની રીત. હું સાધુની રીત, જેવું મળે એવું અન્ન ખાવાનું. કોઈ દી લિસ્ટ કરીને કે નહીં, 500 ગ્રામ ઘી લેતા આવજો, સમજા. સાધુની રીત. હરિચરિત્રામૃત સાગરમાં લખ્યું કે કોઈ હરિભગત પાસે રસોઈ માગવી ને તો દાળ રોટલા માગવા, પછી ભલે કદાચ એને ભાવ હોય ને લાવે વાત જુદી, બાકી કોઈ દી એમ ન કેવું ઘી નથી આવ્યું એમ. ઘી તો માગવું જ નહીં. અને ગુણાતીતાનંદ સ્વામીના શબ્દમાં કહીએ તો સ્વામી કહે, જેના પત્તરમાં, સાધુની વાત કરું આ, જેના પત્તરમાં ગોળની ગાંગડી આવી એટલે સમજી લેવાનું હવે એનું ઉતરતું પ્રારબ્ધ છે, સમજ્યા. સાધુ જયારે લાડવા માંડે ઉલાડવા ત્યારે સમજી લેવાનું હવે જવાનું આ 5-15 દીમાં, સમજ્યા. એટલે આવું છે. પછી રસોઈ સવારે ને સાંજે બે ટાઈમ જ્યાં રસોડું માંડે થવા સાધુના રહોડામાં એટલે સમજી લેવાનું, પછી શેટેથી જય સ્વામિનારાયણ કરવા, સમજ્યા. સાધુને કોઈ દિવસ બહુ મર્યાદા સાધુની બાંધી છે. આજના સંદર્ભમાં કોઈને ખબર જ નથી. બધા શું કહે ખબર, લાલજી મહારાજ ને મહારાશિની હારે હોય ને પછી એ આપણે હાલે. એટલે એમ ન હોય, મોક્ષ હાલે અત્યારે જે વાતાવરણ છે એ પ્રમાણે. પણ વાસ્તવમાં મોક્ષ કરવો હોય ને તો એવાને ગોતવા પડે. પહેલાના રજવાડાઓ મૂકી મૂકી અને રાજા મહારાજાઓ સાધુ ગોતવા જતા. ટોળે ટોળાઓ એ ખોટા જ હોય, ક્યારે બધાને વૈરાગ સડી જાય. આ ઘોર કળિયુગમાં પાછા મને એક હરિભગત કહેતા હતા, સ્વામી એ કે આજના સંદર્ભમાં સાધુને ભલે ભિક્ષાવૃત્તિ કરવાનું કીધું પણ તમારે કોઈ દી ભિક્ષાવૃત્તિ ન કરવા જવાય. મેં કીધું કેમ એમ, એ કે સવારના પહોરમાં ઉઠ્યાનો હોય ને જેવા તેવા કપડાં પહેરીને બહેનો આવી જાય. એ કે તમે આપણું ઠેકાણું ન રહે, સાધુને આજના સંદર્ભમાં ભિક્ષાવૃત્તિ કરવા જેવું છે જ નહીં. મેં કીધું સાચી વાત છે. અને આવા વાતાવરણમાં, મારો કહેવાનો હેતુ આવા વાતાવરણમાં પચા પચા હો હો 150-150 નો ટોળો આવે એને બધાને વૈરાગ સીડો. સુટકેસ લઈને આટા માર્યા હોય, ન મેળાવ્યો એટલે આવ્યા હોય, સમજાય છે મારી વાત. કોઈ ક્રોધે કરીને આવ્યા હોય, ધાર્યું ન થયું હોય ને આવ્યા હોય, માને કરીને આવ્યા હોય, ખાવા હાટવા આવ્યા હોય. હમણાં મારે કાલે એક છોકરો આવ્યો હતો, અહીંયા આપણા આ વિસ્તારનો નહોતો, બહારનો હતો, એટલે કહેવામાં વાંધો નહીં. એ છોકરો મને કહે કે હું સાધુ થાવ ખરો પણ મને 3 ટાઈમ ખાવા દેવું પડે. લે એટલે કહેવાનો હેતુ બહુ અઘરી વાત છે. સાધુ થવું ને ભગવા પહેરવાથી સાધુ નથી થવાતું. સાધુ તો જળ ભરત જેવી ક્રિયા હોવી જોઈએ.
आ तो तमने बधाने शीशामां उतारीने बूस मारी दे तो ए पासा साधु मटे नहीं, ये तो डाकूना धंधा कहवाई। समझा काबेल माणा कोई दी साधु घणा एम कहे ने आपणे एने छेतरी नाख्या, छेतराई गयो ए साधु, छेतरे ई साधु नहीं, ये तो डाकू कहवाई, गुंडो कहवाय, शैतान कहवाय, जे शब्द वापरो ई। कोई कदाच छेतरी जाय तो छेतर नारो ज डाकू छे, समझा शैतान माणा होय ई छेतरी जाय, कान कोण कापे? हे बार वटिया ई छेतरी जाय, बाकी छेतराई जाय ए साधु कहवाय, एने छेतरी जाय, भगवान ना भगत ने हाव भळवी जाय। हे ओला नाथ भगत नी बहन लई गया एमनो उधार, भगत छेतराई गया। નારૂપન નાના પ્રસંગ છે ને, પછી માગવા ગયા તો ઉલટાનું બૂટ ઉગામું, પાડી દઉં મારા મતલા બધા માણસોમાં તો મારી પાસે પૈસા માગશો, અને એ વખતે ગોપાળાનંદ સ્વામી કીધું ખબરદાર, આટલો શબ્દ બોલ્યા ત્યાં તો બૂટ તો હેઠું મૂકી દીધું, પણ હતા થોડા દિવસમાં સ્વામી કુરાજી થઈ ગયા, નાથ ભગત જેવા ભગત સામે બૂટ ઉગામે, એક સત્તાને કારણે સ્વામી કુરાજી થઈ ગયા, રજવાડું હતું તોય જતું રહ્યું। અને એમ લખ્યું શાસ્ત્રમાં સ્વામિનારાયણ ચરિત્ર ચિંતામણીમાં, પૂનામાં ખાખી સડી પહેરીને ગુલફી વેસી પછી ક્વોલિટી, સમજ્યા? રજવાડું હતું છતાંય કહેવાનો હેતુ ભગવાનનો ભગત હોય ની છેતરાય, બાકી કાબેલ હોય કોઈ દી છેતરાય નહીં, ગમે ને ગળકીને નીકળી જાય કાવા દાવા કરી। આજના સંદર્ભમાં એને જ સાધુ માને બધા, સાધુ એટલે ભાઈ કોઈના કામમાં ન આવે, ભાઈ બહુ સાધુ હારા હો બહુ, અને એની તો વાત જ નહીં, હે ગમે એ કામ પતાવી દે, પતાવી જ દે। આ જડ ભરત ની વાત આવે, અમારે વચનામૃત ને પાને પાને કીધું કે હે સંતો તમે જડ ભરત ની જેમ રહેજો। અને સ્વામિનારાયણ ભગવાન જયારે મુક્તિધામ દર્શન કરવા ગયા ને, ત્યારે મહારાજ એક પગે તપ કર્યું છે ને, એ વખતે મહારાજ બોલ્યા છે, મહારાજ કે અહીંયા રહેતા થકા અમને જડ ભરતનું આખ્યાન યાદ આવે છે, કે રખે ને અમને ક્યાંય બંધન ન થાય, અમે માને બાપને બેનને ભાઈને બધાને રોતા મૂકીને અહીંયા જે કરવા આવ્યા એ મૂકીને બીજે ધંધે સડી જાય ને તો જીવ ઉપર જુલમ થાય, સમજ્યા? ઓલાજી રોતા, ઘણા એમ કે ને પત્નીને મૂકીને જાય તો હાય લાગે, હું તો એમ કહું જો અહીંયા આવીને ભજન કરે ને તો હાય ન લાગે, અહીંયા અહીંયા રહીને પછી ધંધે સડી જાય, હે વ્યાજ વટાવના ધંધા કરવા માંડે, બિલ્ડરોની લાઈનમાં સડી જાય, પછી ઓલાની હાય લાગે, સમજ્યા? ઓલાને બિચારાને એમ હતું કે આપણે વગર મહેનતે આપણે અક્ષરધામમાં જાહું, એ બિસ્તરા બાંધીને તૈયાર હોય, ત્યાં તો બસ ત્યાં નથી કે ખબર બસ નહીં આવે, એ કેવું ભૂંડું લાગે, સમજ્યા? એટલે કહેવાનો હેતુ કે સાધુ થઈને બગડે ને એ કેટલાય ને બગાડે, એટલે આપણા સંતો દ્રષ્ટાંત દેતા કે ટાવર બગડે ને એને ઓઇલિંગ કરવું પડે, તમારી ઘડિયાળ બગડેલી હોય ને તો રાખો તો હાલે, તમારી એક જણાની ટ્રેન ચૂકાય, પણ ગામનો ટાવર બગડે તો બધાને બધાની ટ્રેન ચૂકાઈ જાય, એમ જે ટાવર બગડે ને એનું ઓઇલિંગ કરવું પડે, પણ આમ આવે ટાવર જ ધડીંગ દે ને હેઠા આવે, આમાં કરવું ઓઇલિંગ ક્યાં કરવા જવું, સમજા? ભુજમાં બહુ મોટા ટાવર ગોઠવા હતા, બધા પડી ગયા, બહુ મોટા ટાવર ન કરવા, ભુજવાળા હવે સમજ્યા કે મોટા ટાવર કર્યા એ બધા પડ્યા ને કેટલાય દાબી દીધા, તો એ લોકો તમે સુરત વાળા સમજ્યા નહીં, ટાવર શણે જ ગયા, શણે જ ગયા ઉપર દાબી દીધા, કેટલાય ને રોતા કરી દીધા, આ ટાવરમાં સમજો છો ને તમે? હા તો વાંધો નહીં। ત્યારે ભ્રાતે કહ્યું જડ ભરત ને, એના ભાઈએ કીધું જડ ભરત ને, એ રાખો ખરી ખેતરની ખબર, ત્યારે જડ ભરત જે રહે જઈને રહ્યા ઉભા રાત માં અડરા, એ જડ ભરત ને કીધું વાડીએ જાવ, તો ગયા પણ ત્યાં કઈ કામ કર્યું નહીં, પછી એને જડ ભરત ને ત્યાંથી કાઢી મૂક્યા, અને એના ભાભી હતા ને એને બગડેલી ને ઉતરેલી ને ખીચડી દે તોય ખાઈ જાય મોજ, સમજાય? બળેલું આ તો સાધુને ટનાટન જોઈ, એક સાધુ તો રોટલી ખાય ને તો કોર કોર કાઢીને ખાય,
ઉપર થાળી મૂકીને ભીહ મારીને કોર કાઢી નાખે કે કાંઈ કે ઈ કડક થઈ ગયું હોય એમ. બોલો છે આવું રજવાડું તમારે? એટલે કહું છું ભાઈ આવો અહીંયા. આ તો અમારી વાતો છે, તમને આમ તો કહેવાય નહીં ઘર ઉઠી થાય, પણ હવે કહેવાય કે તમે કોઈ નહીં કહેતા, આપણે ઘરમાં ઘરમાં વાતો રાખજો. અને હકીકત છે સાધુ, જેમ મેં તમને આગળ વાત કરી હતી કદાચ, જેટલા જેટલા વક્તા જૂના છે ને એ પછી મૂળ વાતોને મૂકી અને બીજી વાત વેસડી જાય, સમજ્યા? ભાગવત પડ્યું હોય, સત્સંગી જીવન પડ્યું હોય, જેમ જૂનો વક્તા થાય ને એ પછી જગતની જ વાતો કરે. ભાગવતમાં હું આવ્યું કે જ નહીં, સત્સંગી જીવનમાં જે હોય કે નહીં. અને પછી જે નવો વક્તા થાય ને ઓરિજિનલ વાતો કરે ને એની પાસે દબાવે, બધું ન કહી દેવું. હરિભક્તોને અભાવ આવે. મને એક જણે ભીહ મારી હતી ને, ત્રણ ચાર સાધુ ભેગા થઈને મને કહે, આ તમે સત્સંગી જીવનમાં આવે એ બધું હાથ ધોવાનું, માટી લેવાનું ને બધું તમે શીખવાડશો, હરિભક્તોને આપણો અભાવ આવે. લે, મેં કીધું તો આપણે એવું કરવું શું કામ જોઈએ, અભાવ આવે એવું, બરાબર ને? હા ભાઈ, અમારથી નહીં ભૂલ થાય છે, હું ખુલ્લા દિલથી કહું, ભૂલ તો અમારથી નહીં થાય છે, કાંઈ અમે સંપૂર્ણ નથી. ભગવા પહેર્યા એટલે કાંઈ અમે સાધુતા એ ગુણેયુક્ત નથી થઈ ગયા, સાધુ થવા આવ્યા છીએ, સમજાય? સાધુ નથી, સાધુ થવા આવ્યા છીએ. કાં આપણે કાંઈ ભૂલ થાય તો તમે અમને કહો, સ્વામી આ ન કરાય, અમે તમને કહી ભગત આ ન કરાય, બરાબર? કેવા રોકવા ટોકવાનો સંપ્રદાય છે. પણ સાધુ થાય એટલે સંપૂર્ણ જ હોય એ પછી બે ભગવા પહેરા. અમારે એક સાધુ નવે નવા જતા, મારા સિંહ દીક્ષા દીધી ને કીધું કે હવે પહેલા વહેલા સાધુ આવ્યા, તમારા બે ત્રણ દાદા વૃદ્ધ હતા ને એ કે નવા આવ્યા છે એની કયો કથા કરે. એટલે પહેલે જ દિવસે કે ભાલના રોડાની જેમ હું બેઠા છો, કાંઈક ગળો ગળો, લે કેમ જાણે આ ગળી ગયા હોય, હજી એના ધોત્યા પડ્યા છે, સમજો છો ને તમે? ભાલના રોડાની જેમ પાછા, અને એ પાછા મોટા મોટા હરિકૃષ્ણદાસ સ્વામી એને બધાને સેવેલા એવા સાધુ હરિભક્તો, ખરેખર ભજન કરે એવા મોટા મોટા વૃદ્ધ દાદાઓ હતા, અને સમજણે હારામહારી હતી. એને કે ભાલના રોડાની જેમ કાંઈક સુધરો સુધરો, લે આ કેમ જાણે સુધરી ગયા હોય, અને આ થોડાક દે રહે ને પછી સુધરી ગયા, સમજ્યા તમે? સાધુ થાય એટલે તરત સર્વગુણે સંપન્ન હોય જ એવું નથી. અને જેટલા જેટલા સાધુ થયા, અમારા 32 વર્ષનો અનુભવ, જેટલા જેટલા સાધુ થયા નાની ઉંમરમાં ગુરુપદ મળી ગયું ને, મીન્સ કે ચેલાઓ થઈ ગયા ને, 5-25 જણા માનવા મળ્યા ને, એ કોઈ સારધાર પાર નથી પીડ્યા, સમજ્યા? સ્થિતિ બંધાણા વિના એમને એને એને ગુરુપદ મળી ગયું ને બધા ગુરુ ગુરુ કરતા હોય પછી ક્યાં જાય, સમજાય? એટલા માટે બહુ સમજી વિચારીને તો કલ્યાણનો માર્ગ છે, અમે અને તમે કલ્યાણ કરવા નીકળ્યા છીએ, માટે ભગવાનના ભક્તોએ બહુ વિચારીને કલ્યાણના માર્ગે આગળ વધવું. અને કલ્યાણના માર્ગે આગળ વધવો એટલે સમજી લેવાનું, થોડુંક દુઃખ તો આવવાનું. જીવનમાં કાળજામાં લખી લેજો, જીવનમાં 3 વાર દુઃખ આવવાનું આવવાનું આવવાનું, ભયંકર આવવાનું, બાળપણમાં યુવાનીમાં અને વૃદ્ધાવસ્થામાં 3 વાર તો પનોતી આવે છે, સમજ્યા? દુઃખ આવવાનું જ, એની તૈયારી જ રાખવાની. અને એમાંય ભગવાનને માર્ગે વધો એટલે દુઃખ તો આવવાનું, પણ એમાં જે સહન કરે અને સહન કરવામાં જે ધીરજ રાખે એ જ મેદાન મારી શકે. જડ ભરતે કેટલું સહન કર્યું એ કથાને આપણે કાલે સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની. સત્સંગના નવા વિડિયો નિહાળવા માટે આપણી YouTube ચેનલ સ્વામિનારાયણ વડતાલ ગાદીને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટન પર ક્લિક કરો, જેથી જ્યારે નવો વિડિયો આવે એટલે સૌ પ્રથમ તમે જોઈ શકો. જય શ્રી સ્વામિનારાયણ.